सरताना खाते ना बिल्डर ने अमदावाद खाते रहता निवृत्त आईपीएस ना पुत्राए करेली 40 लाख नी ठगाई ना प्रकरण में पुलिस तपास नो धमधमाट शुरू थयो छे। क्राइम ब्रांच ने एक टीमे अमदावाद सहित आईपीएस जेबलियाना रहेठाण स्थल पर अन्य जगह तपास शुरू करी छे। आ उपरांत आरोपी नीरव झेबलिया ने मोबाइल नंबर पर ट्रेस में मूकी पकड़वाना चक्रो गतिमान कर्या छे। अमदावादना सरदार पटेल स्टेडियम पासे वैभव लक्ष्मी सोसायटी में रहता नीरव बावुक भाई झेबलियाए सूरत में सरथाणा विस्तार में रहता गोपाल भाई रादड़िया की साथ 40 लाख की ठगाई करी थी। गोपाल भाई नीरव ने कहीं नर्मदा में रेती लीजनो अने भूज में मीठाना उत्पादन धंधा माटे सरकारी जमीन भाड़ा पट्टे लेवानु कह्युं हतुं। आ माटे नीरवे तेमनुं काम शुरू कर्युं छे तेम कही शुरुआत में 20 लाख एडवांस लीधा हता अने बाद में बीजा 20 लाख लीधा हता। जो कि 40 लाख लीधा बाद पण काम नहीं करता आखरे मामलो पुलिस में पहुंच्यो हतो। क्राइम ब्रांच में फरियाद थतानी साथे ज निवृत्त आईपीएस नो पुत्र नीरव भूगर्भ में उतरी गयो हतो। तेने पकड़ी पाड़वा माटे क्राइम ब्रांच की टीमें अमदावाद में धामा नाख्या छे। नीरव झेबलियाना घर सहित अन्य स्थलों तपासनी साथे तमाम मोबाइल नंबर पर पण ट्रेसिंग शुरू करवामां आव्यो छे। तारीख 25 मे 2021 ना रोज सूरत शहर डीसीबी पोलीस स्टेशन खाते फरियादी गोपाल भाई रादड़िया की एक फरियाद दाखिल कर आ फरियाद की हकीकते हकीकत जोए तो एम गोपाल भाई रादड़िया पोते सूरत रहवासी है और जमीन लेवेचन जमीन लीज पर राखवा काम करे। आज पोता कामना भागरूपे भूज खाते एमने मीठू पकवा जमीन लीज पर लेवाती एवं एक काम एमनुतु जेने खाते जेना काम गांधीनगर अवर जवर करता था। आ अवर जवर दरमियान एमना मित्र ना एक ओळखाण थी जे आमा आरोपी छे नीरव झेबलिया एमनी ओळखाण थई हती। नीरव झेबलिया ए व्यक्ति पोतानी जातने आनी साथे ओळखाण करावी अने गांधीनगर में केटलाक अधिकारीओ अने केटलाक मंत्रीओ साथे पोते ओळखाण धरावे छे अने तमने आ लीज लेवा बाबते के हूँ मारी ओळखाणनी वग वापरी अने तमारुं काम सरळताथी करवी आपीश तेवी एमने प्रलोभन आपेलुं हतुं। आ प्रलोभन सांभळी अने आ फरियादी पोते एमनी वात में आवी गया हता अने पोतानी आ जमीन लीज पर लेवाना काम एमने आपवा माटे एमने बातचीत करेली हती। शरूआत में आ आरोपीए आ काम करी आपवा माटे पोतानी ओळखाणो नो उपयोग करवा माटे अने तमने सरळताथी आ जमीन लीज पर मळी जाय एना माटे 80 लाख रुपया जेटली मातबर रकम तमारे मने आपवी पड़शे एवं एक एमनी साथे वातचीत नक्की करेली हती। फरियादी पोते पण पोतानुं काम थई जाए एवा प्रलोभन में आवी जई अने वातचीत करता पाछळथी 60 लाख रुपया एमने आपवानुं नक्की कर्युं हतुं प्रारंभिक दृष्टिए। त्यारबाद आ काम शुरुआत करवाना भागरूपे आरोपीना कहेवा प्रमाणे तमे अमने 20 लाख रुपया एडवांस में आपो त्यारबाद तमारुं काम थशे काम चालू थाय एटले बीजा 20 लाख अने काम पूरुं थाय एटले बीजा 20 लाख ए प्रमाणे तबक्कावार पैसा आपवानुं એની સાથે નક્કી થયું હતું। ફરિયાદીએ પણ આ પ્રલોભનનો શિકાર બની અને શરૂઆતમાં એને પોતે એને કહેલી હકીકતો સાચી છે એમ માની અને એને 20 લાખ રૂપિયા જેટલી રકમ સુરત શહેરની પોતાની ઓફિસ ખાતેથી ચૂકવી આપેલા હતા। પૈસા ચૂકવ્યા બાદ પોતાનું કામ નહીં થતા અને કોઈ જગ્યાએ અટવાતું હોય એવું એમને પોતાને જણાવ્યું હતું અને ફરિયાદીએ અવારનવાર પછી આરોપીનો સંપર્ક કર્યો હતો કે ભાઈ અમારું કામ અટવાય છે તમે અમારી પાસેથી પૈસા લઈ ગયા છો તો અમારું કામ કરી આપો પણ આરોપી તરફથી હકીકતે જોતા એની આવી કોઈ ઓળખાણો ના હોવાનું અરજી તપાસ દરમિયાન પણ ધ્યાને આવેલું છે અને એને પોતે એક ખોટું જ એક નાટક ઊભું કરી અને પોતાની એક ઓળખ ઊભું કરી અને આમની સાથે આ છેતરપિંડીનું એક આખું કારસો રચ્યો હતો તેવું પ્રારંભિક દ્રષ્ટિએ જ આમાં જોવા મળે છે। ત્યારબાદ એને પોતે એનું કામ ન થઈ શકવું અને પોતે પૈસા લઈ લીધા હોવાથી અને બીજી એક પ્રલોભન આપી અને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીના કોર્પોરેશનના ઉપાધ્યક્ષ તરીકે તમારી નિમણૂક અમે કરી આપીશું અને તે જે તે વિભાગમાં પણ અમારી ઓળખાણો છે એ બાબતનો એક હુકમ આપતો એક ખોટો પત્ર પણ એમણે તૈયાર કર્યો હતો અને એ ફરિયાદીને બતાડ્યો હતો કે આ રીતે તમારી નિમણૂક પણ અમે કરી આપીશું જેથી તમને સરકારી બંગલો સરકારી નોકર સરકારી પગાર વગેરે તમને મળશે એમ કરી અને એમને એમનું કામ ના થયા બાબતની થોડી ઘણી રાહત આપી હતી। ફરિયાદીને પોતાને મળેલા આ પત્રની પણ એને શંકા ઉપજતા એને જાતેથી જઈ અને ગાંધીનગર
આ વિભાગમાં તપાસ કરીએ તો ત્યાંથી અમને સ્પષ્ટ ના પાડવામાં આવી હતી કે આ રીતની કોઈ નિમણૂક થતી નથી, આ પ્રકારનો કોઈ પત્ર અમારા વિભાગમાંથી બનાવવામાં આવેલો નથી અને તમારી સાથે આ ચોખ્ખી છેતરપિંડી થઈ હોય એવું અમને જણાઈ રહ્યું છે. ફરિયાદીએ અવારનવાર આરોપી પાસે આ પૈસાની ઉઘરાણી પાછી કરતા કે ભાઈ જે તું જે કામે અમારા પૈસા લઈ ગયો છે એ પૈસા અમને પાછા આપી દે, તું સાવ ખોટો છે એવી અવારનવાર એને રજૂઆત કરી હતી. આરોપીએ ફરિયાદીને અવારનવાર ફોન પર જુદી જુદી વાતો કરીને એમને ધક્કા ખવડાવી અને એમના પૈસા પરત કર્યા ન હતા. ફરિયાદીએ એમની પાસે અવારનવાર ઉઘરાણી કરતા બાદમાં આ આરોપી દ્વારા બે બેંકના બે ચેક પણ એમને આ પૈસા પાછા આપવાના ભાગરૂપે લખી આપવામાં આવેલા હતા. જે ચેક બેંકમાં ભરતા આ એકાઉન્ટ બંધ છે એવો જવાબ સાથે ચેક પણ પરત થઈ ગયેલા હતા. આમ ફરિયાદી પોતાને જ્યારે પૂરેપૂરો વિશ્વાસ થઈ ગયો કે આ વ્યક્તિ ખોટો છે, એને આપેલી ઓળખાણો એને કરેલી વાતો તમામ જૂઠાણું છે, ઉપરાંત એ મારા આટલા પૈસા પણ લઈ ગયો છે તેવું એમને ભાન થતાં એમને પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસમાં એકાદ મહિના પહેલાં અરજી આપેલી હતી. જે અરજીની તપાસ કર્યા બાદ આ ખરેખર આવો બનાવ બનેલો છે અને આમની સાથે આવી છેતરપિંડી અને ખોટા દસ્તાવેજો એમને આપવામાં આવ્યા છે તેવું જાણ થતાં 25 તારીખના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં આ ફરિયાદી ગોપાલભાઈ રાદડિયાની ફરિયાદ લઈ અને નીરવ જેલબલિયા નામના ઈસમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વાઘડિયા સાહેબ આ તપાસ કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, LK સ્ટાર ન્યૂઝ, સુરત.